આજે દાદી બનાવે છે ચોખાના પાપડ, બહુ સરસ બનાવે છે। તો ચાલો જોઈએ કઈ રીતે બનાવે છે અને એમાં શું શું વસ્તુનો ઉપયોગ કરે છે। આ એક થાળી ભરી અને ચોખા અને સાબુદાણાનો લોટ છે। વજનમાં જોઈએ તો 500 ગ્રામ જેટલો લોટ છે આ। અને 2 થી 3 લીલા મરચાં અને ખાંડી લીધા છે। 1 ચમચી જીરું, 1 ચમચી ચીલી ફ્લેક્સ, આ સોડા છે અડધી ચમચી, પાપડીઓ સોડા આવે છે એ, 1 ચમચી મીઠું અને કોથમીર। અને આ જે થાળીથી આપણે લોટ લીધો છે એ જ માપે આપણે પાણી ગરમ મૂકી દીધું છે। જેટલો લોટ લઈએ એટલું જ પાણી લેવાનું છે। તો પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે આને શરૂઆત કરી દઈએ। તો હવે આ જે કાંઈ મસાલા છે એ બધાય નાખી દઈશું। તો સૌથી પહેલાં જીરું નાખી દીધું છે, લીલા મરચાં નાખશું, 1 ચમચી ચીલી ફ્લેક્સ, 1 ચમચી મીઠું અને અડધી ચમચી સોડા। તો આ બધા મસાલા નખાઈ ગયા છે અને પાણી પણ ઉકળી ગયું છે। તો તરત જ હવે લોટ નાખવાનો છે અને સાથે જ કોથમીર નાખી દઈશું। અને હવે આને વેલણથી હલાવવાનું છે। વેલણથી આ રીતે પેલા ખાડા પાડી દેવાના, એટલે એકદમ સરસ મિક્સ થાય અને ગઠ્ઠા ના પડે। તો આ મિક્સ કરતી વખતે ખાસ એ જ ધ્યાન રાખવાનું કે ગઠ્ઠા ના પડે અને ક્યાંય કોરો લોટ ના રહી જાય। અને ફટાફટ હલાવવું પડે આને। તો આ રીતે જો ફટાફટ હલાવવું પડે। અને દાદી વર્ષોથી પાપડ બનાવે છે એટલે એક્સપર્ટ છે એમાં, અને બહુ મસ્ત પાપડ બનાવે છે। તો આ જો તૈયાર થઈ ગયું। બસ આને 3 થી 4 જ મિનિટ આ રીતે મિક્સ કરવાનું હોય છે। એટલે લોટ તો પાણી ઉકળેલું હોય એટલે તરત બફાઈ જ જાય। નીચેથી પણ એકદમ સરસ હલાવી લેવાના, નીચે લોટ કોરો ના રહી જાય। તો આ પાપડનું ખીચું તૈયાર થઈ ગયું છે અને એને હવે આ દાતરીમાં લઈ લેવાનું છે। આ ખીચું તમે તેલ નાખી અને ખાવ તો પણ મજા આવે, બહુ મસ્ત બને। તો આને આપણે લઈ લીધું છે કાથરોટમાં અને હવે આને ફટાફટ ગરમ ગરમ જ તેલવાળું કરી અને આ રીતે ઢબલામાં લઈ લેવાનું। એટલે લોટ ઠંડો ન થઈ જાય, ગરમ ને ગરમ રહે, આપણે પાપડ જ્યાં સુધી બનાવી લઈએ ત્યાં સુધી। એટલે આ બસ થોડો થોડો તેલવાળો કરી અને ઢબલામાં લઈ લેવાનો છે। તો આ ઢબલામાં લઈ અને આ રીતે મસળી લેવાનું છે, એટલે એકદમ સરસ લોટ થઈ જાય અને પાપડ સરસ થાય। લોટ આપણો તૈયાર થઈ ગયો છે અને હવે પાપડ બનાવી લઈએ। તો જો સરસ લોટ તૈયાર થઈ ગયો। તો પાપડ બનાવવા માટે આ રીતના નાની સાઈઝના લુવા કરી લીધા છે અને આને તડકે સૂકવવાના છે। તો તડકે ખાટલો રાખી દીધો છે, એટલે બનાવીને તરત જ સૂકવી દેવાના। પાપડના મશીન ઉપર આ જો પ્લાસ્ટિક પેપર રાખી દીધું છે, એટલે ઝડપથી પાપડ ઉખડી જાય અને ચોંટી ન જાય। એટલે 2 પ્લાસ્ટિક રાખવાના અને એની વચ્ચે મૂકી અને આ રીતે દબાવવાનું। એકદમ આસાનીથી પાપડ નીકળી જાય અને આ રીતે તરત સૂકવી દેવાનું। તો આ પાપડ બની ગયા છે અને જો કેવા સરસ બન્યા છે। અને 500 ગ્રામ લોટમાંથી 30 થી 40 પાપડ બન્યા છે। તો હવે આ પાપડ સુકાય છે પછી હું તમને બતાવીશ અને ફ્રાય કરીને પણ બતાવીશ કે કેવા થાય છે। તો આને 2 દિવસ સુધી આપણે સૂકવવાના છે, એટલે સાવ સરસ સુકાઈ જાય।
પછી આપણે ફ્રાય કરશું. તો 5 થી 6 કલાક થઈ છે અને આ પાપડ જો એકદમ સરસ સુકાઈ ગયા અને જો જોઈને જ ખબર પડી જાય કે કેટલા સરસ થયા છે. અને હજી આને આપણે 1 દિવસ તોય સૂકવી લઈશું એટલે જરા પણ ભેજ ના રહે. અને પછી કાલે હું આને ફ્રાય કરી અને પછી તમને બતાવીશ. જો બધા જ પાપડ સરસ થયા છે. તો આ પાપડ આપણા સુકાઈને સરસ તૈયાર થઈ ગયા છે અને આને સુકાતા 2 દિવસ થયા છે અને જો એકદમ સરસ સુકાઈ ગયા છે. તો આને આપણે હવે ફ્રાય કરીને બતાવશું. જો કેવું મસ્ત એકદમ સરસ ફૂલાણું 3 ગણું મોટું થયું છે જેટલા હતા ને એની કરતાં. એકદમ સરસ પાપડ તૈયાર થયા છે. થયા ને સરસ એકદમ મોટા મોટા. જે સાઈઝ હતી ને આપણે એની કરતાં 3 ગણા મોટા થયા. તો પાપડ તળાઈને તૈયાર થઈ ગયા છે અને જો કેવા મસ્ત બન્યા છે. જે આપણે સાઈડના બનાવ્યા હતા એની કરતાં 3 ગણા મોટા થયા છે અને કલર પણ જો એકદમ સફેદ અને સરસ મસાલાવાળા થયા છે. તો જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ જરૂરથી દબાવજો જેથી કરીને અમારા કોઈ પણ નવા વિડીયો હશે તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે.